આજે તારીખ 3/4/2020 સવારથી અમે લોકો નીકળ્યા હતા, એ સર્વે વિડીયો જોયો છે. અને ત્યારે હાલ મને ખબર નથી કેટલા વાગ્યા. અને મારા મિત્ર ભુરાભાઈ છે ઉખલોડ, આ મિત્ર છે પણ વિષ્ણુભાઈ અશોકનગર, કાકાશ્રી છે ઉખલોડના. અત્યારે અમે લોકો રાતે જે પોલીસ કર્મચારીઓ જે રાત દિવસ જે સેવા આપી રહ્યા છે એમના માટેનો નાસ્તો અમે લોકો તૈયાર કરી રહ્યા છીએ. અને રાત્રે 2 વાગે એ લોકોનો ચા પાણી નાસ્તો મળે એ માટેની વ્યવસ્થા છે. અને આવી રીતે અમારા આ વિડીયો જોઈ અને સમગ્ર દેશના લોકો આ પ્રેરણા જોઈ અને આવી સેવા આપે એ સર્વેને હું વિનંતી કરું છું. આજે લાખાબી તરફથી વિરમગામ ધારાસભ્ય શ્રી લાખાબી તરફથી આજે વિરમગામ દેત્રોજ વિસ્તારમાં જમવાનું વિતરણ માટે અમે લોકો નીકળ્યા છીએ. એની સાથે સાથે અમદાવાદથી અશોકનગરના વતની છે સુધીરભાઈ પટેલ, જે નટુભાઈ મણીલાલના પટેલ દીકરા છે, એ પણ 250 કીટો લઈને જમવાનું લઈને નીકળ્યા છે. ઉખલોડ, રામપુરા એ બધે આપતા આપતા એ લોકો પણ જમવાની વ્યવસ્થા કરી રહ્યા છે. અને આપણે જોઈ રહ્યા છીએ કે કેવી પરિસ્થિતિ છે. જે 2 દિવસ પહેલાં પણ એમને સેવા આપી હતી અને આજે પણ લગભગ 601 માણસની ખીચડી અશોકનગરના વતની શ્રી રમેશભાઈ ફૂલચંદભાઈ ઠક્કર એમના તરફથી હતી. અને આજે લગભગ 4 ગાડીઓ અમે લોકોએ કડી અમદાવાદથી કડીથી લઈ છેક હળવદ સુધી આ ખીચડીનું વિતરણ કર્યું છે. મારી સાથે ઉખલોડના વતની છે ભુરાભાઈ ઉર્ફે જયેન્દ્રભાઈ પટેલ, હીરાભાઈ ભરવાડ અને વિષ્ણુભાઈ અશોકનગરના. અમે લોકો સદંતર અત્યારે જે કોરોના વાયરસના કારણે જે લોકડાઉનના જે સરકારે એલાન કર્યું છે એના હિસાબે જે લોકોને જે જમવાની તકલીફ પડી રહી છે એક માનવતા ધર્મ તરીકે અમે લોકો સેવા કરી રહ્યા છીએ. અને અમારી સાથે સાથે વિરમગામ વિસ્તારના ધારાસભ્ય શ્રી લાખાભાઈ ભરવાડ પણ સદંતર વિસ્તારની ચિંતા કરી એ સૂચન આપે એ પ્રમાણે અમે લોકો કામ કરી રહ્યા છીએ. અને આવી રીતે દરેક વિસ્તારના લોકો જે કેપેબલ માણસો હોય બધા જ આવી રીતે સેવા આપે એવી હું સર્વેને વિનંતી કરું છું.
અત્યારે ખાસ જરૂર છે. અમે લોકો ફરી રહ્યા છીએ પ્રેક્ટિકલ જોઈને, એટલા માટે હું કહું છું. એટલે દરેક લોકો માનવતા ધર્મ અત્યારે બજાવે એ હું સર્વે ભારતવાસીઓને વિનંતી કરું છું. અલ્પેશ પટેલ, જય હિન્દ, જય ભારત. અને અત્યારે મારી સાથે જે જયેન્દ્રભાઈ પટેલ છે એ પણ બે શબ્દ કહેશે. એક સંદેશો કે જે આ અત્યારે જે પરિસ્થિતિ છે પ્રમાણે આપણે શું હેલ્પ કરવી જોઈએ. વંદે માતરમ. આજ અત્યારે અમે આ બધા તમામ મિત્રો જે હાવ ગરીબ વ્યક્તિ છે, જેને જરૂરિયાતમંદ વ્યક્તિ કહેવાય, એ વ્યક્તિ સુધી અમે અમારા શક્તિ મુજબ, અમારા સર્કલથી શક્તિ મુજબ અમે જે એને નાસ્તો કે જમવાનું પહોંચાડીએ છીએ, એ જેટલી બને એટલી અમે આ લોકડાઉનમાં સેવા કરીએ છીએ, એ અમારો ધર્મ છે અને હજુ પણ અમે કરશું. અમારા તમામ મિત્રોએ હજુ સુધી, અત્યાર સુધી હજુ કોઈએ ખાધું નથી, બધાને ખવડાવીને પછી જ અમે બધા જમીએ છીએ. હવે જમશું અને હવે અમે જમશું અને જે જમવાનું અમે લઈને આવીએ છીએ ને એમાંથી જ અમે જમીએ છીએ. એટલે લોકોને હજુ સંદેશો એક આપીએ છીએ કે જે કેપેબલ વ્યક્તિ છે એને ખાસ આ કરવાની જરૂર છે. જે ના કરી શકતા હોય એ અમારા જેવા કરે એને તમે સાથ અને સહકાર આપો, એવી અમારી નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.